સ્ટાન્ડર્ડ ટ્વેલ્થ વિષય એકાઉન્ટ પાર્ટ બે ચેપ્ટર પાંચ હિસાબી ગુણોત્તર અને વિશ્લેષણ દાખલા નંબર પાંચ. તો દાખલા નંબર પાંચ જે આપણે જોવાના છે તે કયા સૂત્રને આધારિત છે? તો કે કામગીરી ગુણોત્તરનું સૂત્ર જે છે એના પર આધારિત છે. તો પહેલા એના વિશે થોડું સમજી લઈએ અને પછી દાખલામાં એન્ટર થઈએ, જેથી કરીને દાખલો કોઈ પણ હોય આ સૂત્રનો તો તમે આરામથી ગણી શકો. તો આ કામગીરી ગુણોત્તરનું સૂત્ર છે વેચેલ માલની પડતર પ્લસ કામગીરીના ખર્ચા છેદમાં ચોખ્ખું વેચાણ ગુણ્યા 100. તો આગળ આપણે ચોથા નંબરના દાખલામાં કાચા નફાનો ગુણોત્તર જોયો હતો. તો કાચા નફાના ગુણોત્તરમાં વેચેલ માલની પડતર કેવી રીતના શોધાય તે ત્યાં આવી ગયું છે, એટલે આના માટે હવે નવું નથી. ચોખ્ખું વેચાણ પણ આવી ગયું છે કે વેચાણ માઇનસ વેચાણ પરત. વેચેલ માલની પડતરના પણ સૂત્ર, શરૂઆતનો સ્ટોક પ્લસ ખરીદી પ્લસ ખરીદીના ખર્ચા માઇનસ આખર સ્ટોક, વેચાણ માઇનસ કાચો નફો. તો આપણે વેચેલ માલની પડતરના પણ જે કંઈ સૂત્ર આવે છે તે આગળ આપણે જોઈ લીધા છે. પણ હવે આપણે આ સૂત્રમાં ખાલી નવું શું આવ્યું? તો કે કામગીરીના ખર્ચા. તો કામગીરીના ખર્ચા કયા કયા કહી શકાય? તો અહીંયા એક લિસ્ટ આપ્યું છે, તો એ લિસ્ટ આપણે જોઈ લઈએ. તો કામગીરીના ખર્ચમાં વહીવટી ઓફિસના ખર્ચા, વેચાણ વિતરણના ખર્ચા, કર્મચારીઓને લગતા ખર્ચા, ઘસારો, માંડી વળવાની રકમોનો સમાવેશ થાય છે. તો આટલી આટલી વસ્તુનો સમાવેશ થાય છે આની અંદર હાલમાં. એ કામગીરીના ખર્ચમાં ઓફિસના ખર્ચા, વેચાણ વિતરણ ખર્ચા, કર્મચારીને લગતા ખર્ચા, ઘસારો અને માંડી વળવાની રકમ. હવે અંદર બીજું વાંચી લઉં છું, નાણાકીય ખર્ચનો સમાવેશ કામગીરીના ખર્ચમાં થતો નથી. જે જે નાણાકીય ખર્ચ હશે તેનો સમાવેશ કામગીરી ખર્ચમાં થતો નથી. પછી આગળ વધીએ આપણે. તો કામગીરી ગુણોત્તર એ કામગીરી પડતર અને વેચાણ વચ્ચેનો સંબંધ દર્શાવે છે. પછી લખ્યું છે કામગીરી ગુણોત્તર પરથી ધંધામાં કામગીરીની પડતર કેટલી આવે છે તે જાણી શકાય છે, અને કામગીરી ગુણોત્તર ખર્ચ પર આધારિત છે તેનું ઘટતું વલણ નફાકારકતામાં વધારો દર્શાવે છે. તો અહીંયા આગળ કામગીરી ગુણોત્તર એ ખર્ચ છે, એ ખર્ચ જેટલો ઘટે એટલો નફો શું થાય? વધે. બરાબર, આ સિમ્પલ છે. તો આપણે દાખલામાં સીધા પ્રવેશ કરી દઈએ, કારણ કે તમે તો આતુરતાથી રાહ જોતા હશો દાખલાના સોલ્યુશનની. તો કે જો પહેલું પૂછ્યું છે કામગીરીનો ગુણોત્તર ગણો. તો કામગીરીના ગુણોત્તર શોધવાનું હોય તો પહેલું તો સૂત્ર જ લખવાનું હોય કે વેચેલ માલની પડતર પ્લસ કામગીરીના ખર્ચા છેદમાં ચોખ્ખું વેચાણ ગુણ્યા 100. તો હું જે જે વસ્તુ મારી પાસે ઉપલબ્ધ છે તે લખી કાઢું છું અને જે નથી તે આપણે શોધીએ છીએ. તો પહેલું છે વેચેલ માલની પડતર. તો વેચેલ માલની પડતર તમને દાખલામાં અહીં આપી દીધી છે, જોઈ લો. વેચેલ માલની પડતર 3,25,000. તો અહીંયા આગળ હું લખી દઉં છું 3,25,000 વેચેલ માલની પડતર. તો 3,25,000 પ્લસ કામગીરીના ખર્ચા, એ નથી આપણી પાસે, એ શોધવાના છે. ચોખ્ખું વેચાણ, તો ચોખ્ખું વેચાણ ક્યારે મળે? તો કે દાખલામાં વેચાણ આપ્યું છે 6,00,000 અને વેચાણ પરત આપ્યું છે અંદર. તો કે વેચાણ પરત જો આપેલું હોય તો વેચાણ પરત એમાંથી શું કરી નાખવાનું? માઇનસ કરવાનું. તો આપણને વેચાણ પરત આપ્યું નથી, એ ચોખ્ખું વેચાણ 6,00,000 જ આપણે સમજવાનું. તો ચોખ્ખું વેચાણ 6,00,000. તો આ 6,00,000 તો લખી દીધા. હવે દાખલામાં કામગીરીના ખર્ચા. તો કામગીરીના ખર્ચમાં આપણે શું સૂત્ર જોયું? તો અહીં આગળ તમને મેં બતાવ્યું છે કામગીરીના ખર્ચામાં પહેલાં વહીવટી ઓફિસના ખર્ચા આવે. તો અહીં જોઈ શકો તમે ઓફિસના ખર્ચા કયા કયા છે. તો વહીવટી ખર્ચા અહીં ડાયરેક્ટ જ આપ્યા છે 75,000 રૂપિયા. તો વહીવટી ખર્ચા 75,000 આવશે. પછી જો અહીં આગળ વહીવટી ખર્ચ પછી કહ્યું સૂત્ર પ્રમાણે જ તમને બતાવું. પછી છે વેચાણ વિતરણ ખર્ચા. તો જોઈ લો વેચાણ વિતરણ ખર્ચા તમારા દાખલામાં વેચાણ ખર્ચા છે. જોઈ લો આ વેચાણ ખર્ચા 52,000. તો વહીવટી ખર્ચા, વેચાણ વિતરણ ખર્ચા. પછી જો અંદર આપણે શું છે અહીં આગળ, તો કર્મચારીઓને લગતા ખર્ચા. તો કર્મચારીને લગતો કોઈ ખર્ચો હોય તો તે જોવાનું આપણે અત્યારે હાલમાં અંદર. તો આપણને અંદર વહીવટી ખર્ચા, વેચાણ વિતરણ ખર્ચા, કર્મચારીને લગતા ખર્ચા અંદર નથી. હવે ઘસારો અને માંડી વળવાની રકમ, તો આપણે એ અંદર જોઈ લઈએ. જો ઘસારો અહીં રહ્યો 48,000, માંડી વળેલ રકમ કોઈ દેખાતી નથી. તો અહીંયા આગળ જે આપ્યું છે તે હું પાછળ વેચાણ ખર્ચા, સોરી વહીવટી ખર્ચા, વેચાણ ખર્ચા અને ઘસારો ત્રણ વસ્તુ મેં અહીં લખી દીધી છે. જોઈ લો ત્રણે ત્રણ રકમો.
કામગીરીના ખર્ચામાં વહીવટી ખર્ચા 75,000, વેચાણ ખર્ચા 52,000 અને ઘસારો 48,000, તો ટોટલ થાય છે 1,75,000. તો કામગીરીના ખર્ચા 1,75,000 થાય છે. તો 1,75 અને આ 3,25 બેનો શું કરી દેવાનો સરવાળો, તો 3,25,000 અને 1,75,000, તો સરવાળો થશે 5,00,000 રૂપિયા. તો અહીંયા લખી દઉં છું, 5,00,000 છેદમાં 6,00,000 ગુણ્યા 100. તો 5,00,000 ગુણ્યા 100 ભાગ્યા 6,00,000, તો 83.33% આવે છે. 3,33,33 આવે છે. આ તમારો જવાબ. તો આપણો દાખલો અહીંયા પૂરો થાય છે. તો આ રીતના આખા ચેપ્ટરમાં જેટલું જે કંઈ આપેલું છે બધું જ ગણતરી કમ્પ્લીટ કરેલી છે એપ્લિકેશનમાં. પ્લે સ્ટોર પર આપણી એપ્લિકેશન છે મિતેશ ક્લાસીસ, તમે સર્ચ મારશો તો તમને ત્યાં જોવા મળશે. અને આખો કોર્સ પૂરેપૂરો ત્યાં આપણે અપલોડ કરેલો છે. તો દરેક સ્ટુડન્ટ એ એપ્લિકેશનનો લાભ લઈ શકે છે. તો આપણો આ દાખલો દરેક સ્ટુડન્ટને કમ્પ્લીટ ખ્યાલ આવી ગયો હશે એવું સમજું છું. તો ઓલ સ્ટુડન્ટને મિતેશ ક્લાસીસ તરફથી થેન્ક યુ વેરી મચ.